बाळ मित्रों स्वागत छे तमारू मारी चेनल ज्ञान विश्व मा। आ चेनल नी अंदर शैक्षणिक माहितीओ, अभ्यासक्रमो तथा सरकारी योजनाओ विषे नी माहिती अपलोड करवामां आवे छे। जो हजी सुधी तमे आ चेनल ने सब्सक्राइब ना करी होय तो सब्सक्राइब बटन उपर क्लिक करी बाजुनो बेल आइकन पर पण क्लिक करो के जेथी करीने आ चेनल ना नोटिफिकेशनो तमने मळता रहे। बाळ मित्रों आपणे जोई रह्या छे स्वाध्याय 11.2 नो दाखला नंबर 2 धोरण 8 प्रकरण 11 मापन। वीडियो चालू करता पहला जो बोर्ड पर अक्षरों तमे ना वाची सकता हो तो अहीं ऑप्शन ना त्रण टपका आप्या छे ने क्लिक करी नीचे जे क्वालिटी नो ऑप्शन खुले छे ने वधुमां वधु पसंद करो के जेथी आ अक्षरों तमे वाची सको। हवे आपणे एवुं कीधुं छे के एक समलंब चतुष्कोण नुं क्षेत्रफळ 34 सेंटीमीटर स्क्वेर छे। आ समलंब चतुष्कोण छे नुं क्षेत्रफळ एटले के अंदरनो भाग अत्यार सुधी आपणे गोतता हता एनी बदले आपणे पहेलेथी ज आपी दीधो के 34 सेंटीमीटर स्क्वेर। तेनी ऊंचाई 4 सेमी छे एटले के बे समांतर बाजु वच्चेनुं अंतर केटलुं आपी दीधुं आपणने समांतर बाजुमांथी एक बाजुनी लंबाई 10 सेमी आपी छे। आ एक्स बाजुनी लंबाई आपणने 10 सेमी आपी दीधी तो आपणने शुं कीधुं छे तेनी बीजी बाजुनी लंबाई आपणे गोतवानी छे। आ बीजी बाजुनी लंबाई छे आपणने आपी नथी तो आ लंबाईने आपणे एक्स धारी लईए અને દાખલો આગળ વધારીએ તો આપણે લખીએ ધારો કે બીજી બાજુની લંબાઈ બરાબર x સેમી અને બીજી બાજુની લંબાઈ x ધારી લીધી આપણને ખબર નથી હવે તો આપણે એનું સમાંતર સમલંબ ચતુષ્કોણનું સૂત્રફળ મૂકીએ સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બંને સમાંતર બાજુનો સરવાળો અથવા તો સમાંતર બાજુ 1/2 એને ગુણ્યા સમાંતર બાજુનો સરવાળો બાજુનો સરવાળો એને ગુણ્યા શું આવશે તો કે બંને સમાંતર બાજુઓ વચ્ચેનું અંતર ઊંચાઈ વેદ કોઈ પણ શબ્દ समांतर बाजू वच्चे नू अंतर हवे 1/2 समांतर बाजू नो सरवाळो एटले के आ बे बाजू नो सरवाळो करवो छे। एक मारी पासे माप छे 10 सेमी तो लखी नाखू 10 एने वत्ता बीजू माप छे मने खबर नथी जे आपणे गोतवानुं छे एने आपणे शुं धारी लीधुं तो के x અને બંને સમાંતર બાજુ વચ્ચેનું અંતર પણ મને આપી દીધું છે કેટલું તો કે 4 સેમી। હવે આપણી પાસે હજી એક રકમ છે એક મૂલ્ય છે અથવા તો એ છે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ। ઓલરેડી આપણને રકમમાં આપી દીધું છે 34। દર વખતે આપણે ગોતવાનું હોય હકીકતે ક્ષેત્રફળ આપણને આમાં આપી દીધું છે આમાં આપણે બાજુ ગોતવાની છે તો આપણે બાજુ ગોતી દઈએ તો સૌપ્રથમ શું કરી શકાય સૌપ્રથમ તો એટલું કરે કે જેટલા અપૂર્ણાંક છે ને દૂર કરો અને જેને ગોતવાનું છે એને એકલો કરો તો આપણે ગોતવાનું છે આ x તો x ને મારે એકલો કરવાનો છે એના માટે શું કરવું પડે પહેલા તો હું આ 2 વાળું કાઢીશ તો શું થાય આ 2 છેદમાં છે અને આ બંને ગુણાકારના સંબંધમાં જો અહીં કૌંસ પછી કોઈ નિશાની ના હોય તોય ગુણાકાર સમજવો ધારો કે આપણે આ નિશાની હું કરી દઉં ક્યારેક તમને આમ કીધું હોય કે 5x કૌંસમાં 2 + 3y તો અહીંયા કોઈ નિશાની નથી પણ તમારે આની શું ગણવાનું ગુણાકાર એટલે કે આને તમે અંદર લઈ જાવ તો 5 × 10x + 5 = 15xy થાય તો અહીંયા કઈ નિશાની આવે ગુણાકાર એમ અહીંયા પણ આપણે શું સમજશું ગુણાકાર જ છે કરો તો ચાલે કૌંસ હોય કરો નહીં તો પણ ચાલે હવે આ 2 છે આનાય છેદમાં છે ને આનાય છેદમાં છે તો આપણે આના છેદ ઉડાડી શકીએ 2 × 2 ને 2 ઉડાડી દીધા હવે તમને એવો મનમાં વિચાર આવતો હશે કે સાહેબ આમાં તો વત્તાકારની નિશાની છે લસાઅ લેવો પડે વાત સાચી પણ આપણે આના ગુણાકારના સંબંધમાં લીધો છે આની પાસે આપણે ગયા હોત તો આપણે લસાઅની જરૂર પડત જો આમાંથી કોઈ એકી સંખ્યાને આપણે છેદ ઉડાડવાની ટ્રાય કરી હોત મારે આ દસાઅને ઉડાડવો હોત તો મારે લસાઅ લેવો પડત પણ આપણે એમાં કંઈ કર્યું નથી આપણે સીધો અહીંયા ગુણાકાર કર્યો છે એટલે લસાઅ લેવાની જરૂર નથી આપણું પદ આગળ લખીએ 34 બરાબર 1 × કોઈ પણ સંખ્યા કરો તો જવાબ એની જ આવે તો અહીંયા આવશે 10 + x એને ગુણ્યા 2 અહીંયા આપણે 1 2 ઉડાડી દીધા 1 વધ્યા આપણી પાસે આ 2 ને હું અંદર આવવા દઉં
चौतरीस बराबर बे ने हूँ दस ने आपू तो थी जैसे दस दूने वीस वत्ता बे हूँ एक्स ने आपी दो तो थी जैसे बे एक्स बे ने साथ दस नो गुणाकार करो तो दस दूने वीस અને બે સાથે એક્સ નો ગુણાકાર કર્યો તો એક. હવે મેં જે દાખલો ગણતો પેલા જે શરૂઆત કરી હતી કે જે આપણે ગોતવું હોય એને એકલું કરવાનું, કે મારે આ બે એક્સ ગોતવા છે તો હું એને એકલા કરી દઉં. મારે ગોતવો તો એક્સ જ છે પણ આગળ બે આની સાથે જોડાયેલો છે તો આગળ થોડી વાર માટે આપણે રેવા દઈએ, પછી આપણે એને દૂર કરશું. આ વીસ ને હું આ બાજુ લઈ આવું તો કઈક આવું થશે, ચોત્રીસ ઓછા વીસ બરાબર બે એક્સ. વીસ વત્તા હતા બરાબર ની આ બાજુ આવ્યો કેવા બની ગયા ઓછા, ચોત્રીસ માંથી વીસ જાય તો જવાબ આવે ચૌદ બરાબર બે એક્સ. હવે આ જે ચૌદ છે હવે આપણે આ બે ને આ બાજુ લઈ આવું તો કઈક આવું થઈ જાય. અહીંયા આપણે દાખલો આગળ કન્ટિન્યુ કરીએ, ચૌદ ભાંગ્યા બે બરાબર એક્સ. હવે તમારા મનમાં એક વિચાર આવતો હશે કે આ જયારે વીસ ને હું બરાબર ની આ બાજુ લઈ આવ્યો ત્યારે મેં એ ઓછામાં લઈ આવ્યો, અને આ બે છે એને બરાબર ની આ બાજુ લઈ આવ્યો તો ઓછા કરવાની બદલે છેદમાં ગયા, આવું શું કામે? એનો જવાબ એવો છે કે આ જે વીસ વાળા હતા એ અહીંયા સરવાળાના સંબંધમાં હતા, બરાબર ની આ બાજુ જાય તો બાદ બાકી થાય, જયારે આ બે છે મેં તમને થોડી વાર પહેલા જ કીધું હતું ને આ ગુણાકારના સંબંધમાં છે, અને બરાબર ની આ બાજુ આવે તો ભાંગાકારનો સંબંધ એટલે કે એ છેદમાં આવ્યા. આપણે છેદ ઉડાડી દઈએ, સાત ગુણ્યા બે, બે અને બે ઉડી જાય તો સાત બરાબર એક્સ, તો તેથી એક્સ બરાબર સાત સેમી. આપણને ચતુષ્કોણની આ બાજુની લંબાઈ મળી ગઈ, કેટલી મળી? એક્સ બરાબર સાત સેમી. વિડીયોને પોઝ કરી આખે આખો દાખલો તમારી નોંધપોથી માં ઉતારી લ્યો, અને આ સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક હું નીચે આપી દઈશ, તો તમે ડિસ્ક્રિપ્શન ખોલી અને ત્યાંથી સ્વાધ્યાય પ્રમાણેના દાખલાઓ પણ જોઈ શકશો. અને થોડી જ વારમાં બે પછી ત્રણ નંબરનો દાખલો તમારા ડિસ્પ્લેમાં એક ફોટો સ્વરૂપે આવશે, થોડી વાર વિડીયો ચાલુ રહેવા દેજો, ટચ કરવાથી જોઈ શકાશે. બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો, જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો, અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. ફરી મળશું બીજા વિડીયોમાં.